સૂક્ષ્મ ફેરફારને આપણે ડેલ્ટા એક્સ કહીએ, ધારો કે આ એક્સ અંતર છે એમાં સૂક્ષ્મ ફેરફાર આપણે કહીએ અને અહીંયા કોઈ બિંદુ છે તો એક્સમાં થતો સૂક્ષ્મ ફેરફારને આપણે ડેલ્ટા એક્સ કહીએ, તો એને અનુરૂપ વાયમાં પણ ફેરફાર થાય. વાયના સૂક્ષ્મ ફેરફારને જો આપણે ડેલ્ટા વાય કહીએ તો તમારે જો એફ એક્સ વાય ઇઝ ઇક્વલ ટુ આપણી પાસે એફ એક્સ હોય અને એક્સમાં જો સૂક્ષ્મ ફેરફાર ડેલ્ટા એક્સ થાય એટલે એનો મતલબ કે એક્સ માં ફેરફાર થઈને એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ એફ ઓફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ બને, તો વાયમાં પણ સૂક્ષ્મ ફેરફાર ડેલ્ટા વાય. પણ ફેરફાર કોને કહેવાય? આ જે પહેલા હતો એફ એક્સ અને પછી થયો એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ, તો આપણે આને ફેરફાર કહીશું. એટલે મેં અહીંયા ડેલ્ટા વાય આ લખેલો છે. હવે અહીંયા એક્સમાં થતા સૂક્ષ્મ ફેરફાર એ ડેલ્ટા એક્સ અને ડીએક્સ બંને એક જ લીધા છે. dx એટલે છે x નું વિકલન અને dy એટલે y નું વિકલન. હવે અહીંયા y માં થતો ફેરફાર ડેલ્ટા y અને dy લગભગ એક જેવું લેવામાં આવે છે. ડેલ્ટા y થી લગભગ આપણે dy લઈએ છીએ. હવે dy એટલે આપણે અહીં લખી શકીએ f x ઇન્ટુ dx. કેમ? કારણ કે f x એટલે આપણને ખબર છે dfx by dx વિકલનમાં આપણે જોયું છે f નું x ના સાપેક્ષ વિકલન એટલે આપણે x કહેવાય. તો fx ને જો આપણે y કહેતા હોઈએ તો આ વાસ્તવમાં શું લખ્યું કહેવાય? dy by dx. અને આને હું જો dx વડે ગુણું તો મને અહીંયા dy મળે, એટલા માટે આ લખ્યું છે. હવે ડેલ્ટા x અને dx તો બંને એક જ છે, અહીં dx અને ડેલ્ટા x બંને એક જ છે, તો dx ની જગ્યાએ આપણે ડેલ્ટા x મૂકી શકીએ અને dy અને ડેલ્ટા y પણ લગભગ એક જેવી કિંમત લેવામાં આવે છે, નહીં પણ લેવામાં આવે છે, લગભગ એવી બંનેની કિંમત સરખી છે. તો અહીંયા આપણે ડેલ્ટા y મૂકીએ તો ડેલ્ટા y ઇઝ ઇક્વલ ટુ આપણી પાસે સૂત્ર છે f x cos ડેલ્ટા x માઇનસ f x બરાબર f ડેશ x ઇન્ટુ ડેલ્ટા x. તો આની મદદથી f x પ્લસ ડેલ્ટા x એટલે લગભગ કિંમત બને આપણી f x પ્લસ આ એફ એક્સ સામે લઈ જાઓ એફ એસ એક્સ ઇન્ટુ ડેલ્ટા એક્સ. એટલે આ આપણા આસન મૂલ્ય શોધવા માટેનું સૂત્ર આપણે મેળવી શકીએ છીએ. એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સની લગભગ કિંમત લગભગ માટે આવો સંકેત છે, આ રીતે સંકેતમાં લખી શકો એફ એક્સ પ્લસ એફ એસ એક્સ ઇન્ટુ ડેલ્ટા એક્સ. હવે આ સૂત્ર યાદ રાખવું હોય તો આપણે વિકલનનું જે સૂત્ર યાદ રાખ્યું હતું એ જ તમે યાદ રાખો તો ઘણું સરળ પડશે. જુઓ fx x નું સૂત્ર શું યાદ રાખવું? કે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 fx plus h minus fx upon h, આ રીતે યાદ રાખવું. ત્યાં h ટેન્ડ્સ ટુ 0 અહીંયા ડેલ્ટા x ટેન્ડ્સ ટુ 0 લઈએ અહીંયા x ની જગ્યાએ ડેલ્ટા x, તો અહીંયા પણ હું ડેલ્ટા x મૂકું, આ પણ ડેલ્ટા x મૂકું, આ ડેલ્ટા x ને અહીંયા લઈ જાઉં તો ડેલ્ટા x ઇન્ટુ fx x બરાબર fx plus ડેલ્ટા x minus fx. હવે આ લિમિટ કાઢી કાઢો તો આની લગભગ કિંમત આના જેટલી થાય. આ સૂત્ર તમને આની મદદથી સરળતાથી યાદ રાખવામાં સરળતા રહેશે, બરોબર? એટલે કોઈ વક્ર પર કોઈ બિંદુ હોય એ બિંદુમાં જો ધારો કે વાય ઇઝ ઇક્વલ ટુ એફ એક્સ વક્ર છે, એક્સમાં જો સૂક્ષ્મ ફેરફાર ડેલ્ટા એક્સ થાય તો એને અનુરૂપ વાય ચલમાં પણ ફેરફાર થાય. વાયના ફેરફારને જો આપણે વાય ડેલ્ટા વાય કહીએ તો ડેલ્ટા વાય કેટલો થાય? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જો ડેલ્ટા વાય વાયમાં થતો સૂક્ષ્મ ફેરફાર જો ડેલ્ટા વાય હોય તો આ વાયા બદલાઈને વાય પ્લસ ડેલ્ટા વાય થાય અને એક્સ એમ બદલાઈને એક્સ પ્લસ ડેલ્ટા એક્સ થતો હોય તો વાયા બદલાઈને વાય પ્લસ ડેલ્ટા વાય થાય છે. તો હવે આ ફેરફાર ડેલ્ટા વાય બતાવવો હોય તો એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ માઇનસ એફ એક્સ કર્યો, આનો મતલબ શું થયો? વાય એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સનો મતલબ y પ્લસ ડેલ્ટા વાય એફ એક્સ, એટલે વાય બંનેની બાદ બાકી કરો એટલે વાય બાય થ્રી જેમ ડેલ્ટા વાય તમને અહીંયા મળે એ આપણે વિચારી શકીએ. હવે આ સૂત્રની મદદથી આપણે કોઈ પણ જે આપી વધારો કે 25.1 છે વર્ગમૂળમાં એનું આસન્ન મૂલ્ય શોધો કેલ્ક્યુલેટરની મદદથી
એટલે આ સૂત્ર જો વાપરીએ તો એ કેલ્ક્યુલેટરની મદદ વગર એ બધી જ કિંમતોના આસન્ન મૂલ્યો, આસન્ન એટલે લગભગ કિંમત, એપ્રોક્સિમેટ વેલ્યુ શોધી શકાય છે. હવે એના માટે તમને કેટલાક ઉદાહરણ પણ આપ્યા છે, ઉદાહરણ 21, 22, 23, 24 અને 25. હવે ડેલ્ટા વાય એટલે શું કહીશું? વાયમાં થતો ફેરફાર. ડેલ્ટા એક્સ એટલે શું કહીશું? એક્સમાં થતો સૂક્ષ્મ ફેરફાર. ડેલ્ટા વાય એટલે વાય ચલમાં થતો સૂક્ષ્મ ફેરફાર. હવે એના આધારિત આપણને અહીંયા દાખલા આપેલા છે, એ દાખલાની થોડી પ્રેક્ટિસ કરવાની અને સ્વાધ્યાયમાં પણ એને જ અનુરૂપ દાખલા આપેલા છે. આપણે આ સૂત્રની મદદથી બધા જ દાખલા ગણીશું, સૂત્ર યાદ રાખશું, એ વિકલનની જે વ્યાખ્યા છે એના મદદથી યાદ રાખશું તો ઘણું સરળ પડશે. આ ડેલ્ટા એક્સ અહીંયા ગુણી કાઢો, આ માઇનસ એફ એક્સ પ્લસ એફ એક્સ આવી જાય એટલે આ સૂત્ર બની જાય છે. હવે જોઈએ કેટલાક ઉદાહરણના દાખલા, પછી સ્વાધ્યાયના દાખલા. આસન્ન મૂલ્ય આધારિત સ્વાધ્યાય 6.4ના દાખલા છે. હવે પહેલું જ આપ્યું છે વિકલના ઉપયોગથી. વિકલ્પોને કહેવાય ડીએક્સ છે, એક્સનું વિકલ્પ કહેવાય, એક્સનું વિકલ્પ ડીએક્સ કહેવાય. વિકલના ઉપયોગથી 36.6ના વર્ગમૂળનું આસન્ન મૂલ્ય શોધો. ઉદાહરણ 21માં છે 36.6, એનું આસન્ન મૂલ્ય શોધવાનું કીધેલું છે. પહેલા તો આપણે આસન્ન મૂલ્ય શોધવાનું સૂત્ર યાદ કરી લઈએ, એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ બરાબર એફ એક્સ વત્તા એફ એસ એક્સ ઇન્ટુ ડેલ્ટા એક્સ. તો આપણે વિધેય બનાવવું પડે કે આને હું વાય તરીકે ઓળખું તો વાય ઇઝ ઇક્વલ ટુ રૂટમાં એફ એક્સ થઈ ગયું. એફ એક્સ બરાબર રૂટમાં, તમે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ રૂટમાં એક્સ જેવું વિધેય લઈ શકો. એફ એક્સ એ તમે વાય કહો છો બરોબર, આ એફ એક્સ એ તમે શું કહો છો? વાય કહો છો, વાય તમે એફ એક્સ કહો. એફ એક્સ એટલે કોઈ પણ વેલ્યુ હોય એક્સ તરીકે 36.6 છે એનું વર્ગમૂળ મારે કાઢવું છે તો વિધેય મારું બનશે એફ એક્સ બરાબર રૂટ એક્સ બરોબર. એફ એક્સ બરાબર રૂટ એક્સ. હવે આપણી પાસે એક્સ તરીકે છે 36.6, તો 36.6માંથી 36ને જો અલગ કરીએ, જો 36નું વર્ગમૂળ સહેલાઈ દઈશું એટલે આપણો અહીંયા એક્સ બનશે 36 અને ડેલ્ટા એક્સ લઈશું 0.6. તો અહીંયા એક્સ બરાબર 36 અને ડેલ્ટા એક્સ બરાબર 0.6. કેમ એક્સ 36 લેવાનું? કારણ કે જો એક્સ 36 લઈએ તો એનું વર્ગમૂળ 36નું 6 સરળતાથી નીકળે. ડેલ્ટા એક્સ આપણે લખવાનું છે, આનો વિકલન પણ અહીંયા આપણે એક્સનું મૂકવાનું છે, એફ એક્સ પણ મૂકવાના છે. તો અહીંયા આપણે વસ્તુ લખી દઈએ, એફ એસ એક્સ એટલે શું થશે? રૂટ એક્સનું વિકલન 1/2√x. એ બધી વસ્તુ અહીંયા મૂકી દઈએ. એક્સ એટલે 6, ડેલ્ટા એક્સ એટલે 0.6, લગભગ એક્સ એટલે એક્સની કિંમત 6, એક્સની જગ્યાએ 6 અને ડેલ્ટા એક્સની જગ્યાએ 0.6 બરાબર. એક્સની જગ્યાએ 36 છે, 36 અને 36 અને ડેલ્ટા એક્સની જગ્યાએ આપણે 6 મૂકી દીધા. હવે આનો મતલબ એફ એક્સ એટલે રૂટમાં એક્સ, તો આ થયું એફ 36.6 અને એફ 36 એક્સ એટલે રૂટ એક્સ, તો એક્સની જગ્યાએ 36 તો રૂટ 36 એફ એક્સ 36 એક્સની જગ્યાએ અહીંયા 36 મૂકો તો આ રીતે બે લખાશે 0.6. હવે આને કહેવાય એફ 36.6, એક્સની જગ્યાએ 36.6 એટલે અહીંયા લખી શકો 36.6 નું વર્ગમૂળ 36 વર્ગમૂળ 6 બે ઇન્ટુ 6 અને 0.6 એટલે 6 કોણ 10 લખી શકો એટલે 36.6 ની લગભગ એના વર્ગમૂળની લગભગ કિંમત 6 વત્તા આ 6 6 ઉડશે 1/10 × 2 = 20. 1/20 5 વડે ઉપર નીચે ગુણીએ તો 5/100 એટલે 0.05 કહેવાય બરોબર. તો આ 36.6 નું વર્ગમૂળ લગભગ તમારે આવશે 6.05. 36.6 નું વર્ગમૂળ આવશે 6.05 બરોબર. એ આપણે આ સૂત્રની મદદથી શોધી શકે. પહેલા વિધેય નક્કી કરવાનું કે એફ એક્સ શું છે. ધારો કે અહીંયા ક્યુબ રૂટ હોય તો અહીંયા ક્યુબ રૂટ લે તો એ પ્રમાણે તમને અહીંયા સંખ્યા ગણી નાખી. સૂત્રમાં
x ને ડેલ્ટા x નક્કી કરી દેવાનો દરેક 2√2 હોય અહીંયા કોઈ સંખ્યા હોય એવી અને x અને ડેલ્ટા x અલગ કરવાના કે જેનું ઘરમૂળ સરળતાથી નીકળી શકે એવો x લેવાનો ચતુર્થમૂળ હોય તો એ રીતે તમને સંખ્યા આપવી હોય હવે એવો જ ઉદાહરણ 22માં દાખલો છે એ તમે કરજો ઉદાહરણ 1 23 જોઈ લઈએ ઉદાહરણ 23 મૂલ્ય શોધો આસન્ન મૂલ્ય શોધવાનું સૂત્ર આપણે એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ વાળું જે જોયું એ સૂત્રનો ઉપયોગ કરીએ સૂત્ર શું હતું એફ એક્સ પ્લસ ડેલ્ટા એક્સ એની લગભગ કિંમત એફ એક્સ વત્તા એફ પ્લસ એક્સ ઇન્ટુ ડેલ્ટા એક્સ તો મારે જો હું અહીંયા સીધા એક્સ ની જગ્યાએ 3.02 મૂકું તો 3.02 નો વર્ગ મળે શોધો થોડો અઘરો પડે ગુણાકાર કરવો પડે અહીંયા પણ એ વસ્તુ બને તો આપણે શું કરશું આમાંથી એક્સ અને ડેલ્ટા એક્સ અલગ લેતા એક્સ બરાબર 3 લઈએ અને ડેલ્ટા એક્સ 0.02 તો x વત્તા ડેલ્ટા x કરો તો 3.02 થઈ જાય બરોબર x સીધા છે આપણે 3 હવે આમાં આપણે f' x પણ શોધવાનું હશે f' x આના આપણે પહેલા શોધી કાઢીએ x² એટલે 2x 2x 3 એટલે 6x + 5 આનો f' x x ની જગ્યાએ આપણી પાસે અહીંયા 3 મૂકવાના છે ડેલ્ટા x આ મૂકવાના છે આનો મતલબ થયો f 3.02 f 3 x ની જગ્યાએ અહીંયા 3 મૂકો એટલે 3 નો વર્ગ 5 × 3 વત્તા 3 f' 3 તો x ની જગ્યાએ અહીંયા પણ 3 મૂકો અને આ આપણો ડેલ્ટા x જો આમાં તમે સીધો x ની જગ્યાએ 3.02 મૂક્યો હોત તો 3.02 નો વર્ગ ને એ થોડુંક અઘરું પડે એટલા માટે આ રીતે આપણે લેવામાં આવે છે 9 × 27 પ્લસ 15 પ્લસ 3 પ્લસ હવે અહીંયા તમારી પાસે આ છે f' 3 એટલે 6 × 3 એટલે 18 અને 5 23 ગુણ્યા 0.02 તો આ થશે 15 × 3 18 18 + 27 એટલે થશે 45 આ આપણી 45 કિંમત અને આને ગુણાકાર પહેલા 2 સાથે કરીએ 3 6 2 4 23 છે તમે 2 પોઈન્ટ પછી પોઈન્ટ મૂકવાના એટલે આપણે આવશે 0.46 બરોબર તો આની લગભગ કિંમત 45.46 થાય એફ 3.2 ની વેલ્યુ 45.46 થાય બરોબર આ સૂત્રના ઉપયોગથી મેળવી શકો હવે જોઈએ ઉદાહરણ 24 ઉદાહરણ 24 એમાં તમને આપેલું છે સમગન છે કોના માટે છે સમગન માટે છે ઉદાહરણ 24 એમાં સમગન બાજુની લંબાઈ x મીટર છે સમગનમાં દરેક બાજુ જે છે એ x મીટરની છે તેની બાજુની લંબાઈમાં 2% વધારો કરવામાં આવે છે તો એનો મતલબ થયો કે લંબાઈ જો 2% વધે તો ઘનફળમાં કેટલો વધારો થાય એ પૂછ્યું છે હવે સમગનનું ઘનફળ એટલે v = x³ થાય તો આના ઉપરથી dv/dx તમે શોધી શકો 3x² અહીંયા x એ બાજુ છે સમગનની બાજુ છે હવે એની દરેક બાજુમાં તમે કેટલા ટકાનો વધારો કરો છો 2% એટલે ડેલ્ટા x એટલે x ના 2% એટલે 2/100 × x એટલે આ થયું 0.02x ડેલ્ટા x આપણો આ થયો બરોબર હવે અહીંયાથી આપણને શું પૂછ્યું છે ઘનફળમાં થતો ફેરફાર એટલે પ્રશ્ન છે આપણો ડેલ્ટા v કેટલો ડેલ્ટા v કેટલો આ આપણો પ્રશ્ન છે તો આગળ જ આપણે જોયું કે ડેલ્ટા y અથવા તો dy = લખી શકો dy/dx × dx આવો આપણે લખીશું કે dx એટલે dx જ છે dx means ગયા dy કો કે ડેલ્ટા y કો એનો હું અહીંયા ઉપયોગ કરીશ આપણને પૂછ્યું છે ઘનફળનો ફેરફાર તો d ડેલ્ટા y એટલે
dv by dx into delta x કારણ કે delta x આપણે આપેલો છે એટલે dv by dx આપણી પાસે છે 3x square delta x છે 0.02x તો 0.02 * 3 એટલે 0.06x cube હવે તમને ટકામાં લંબાઈમાં વધારો આપેલો છે તો ઘનફળમાં પણ ટકામાં વધારો શોધવાનો છે તો 0.06 અને આને 6/16 કાર x cube એટલે v બરોબર એટલે v ના 6% થાય v ના 6% એટલે ઘનફળમાં જે આવતું હોય x લંબાઈ જ્યારે ઘનફળની લઈએ અને એ લંબાઈમાં જો 2% નો વધારો કરીએ તો ઘનફળમાં 6% નો વધારો થાય ટકામાં પૂછ્યું હોય તો 6% નો વધારો કરી શકીએ આ મીટર ક્યુબ આટલા મીટર ક્યુબમાં ઘનફળમાં વધારો થશે આટલા ટકા હવે એવી જ રીતે ઉદાહરણ 25માં છે ગોલકની ત્રિજ્યાના માપનમાં 0.03 સેન્ટીમીટરની ત્રુટી રહી ગઈ છે ત્રુટી એટલે કે આરમાં એક ત્રુટી આર જે માપવાનું હતું એમાં કંઈક ત્રુટી ધન ત્રુટી એવું ઋણ ત્રુટી કશું કીધું નથી ખાલી ત્રુટી રહી ગઈ છે ઉદાહરણ 25માં ત્રુટીને આપણે ડેલ્ટા આર કહીશું ડેલ્ટા આર પ્લસ માઇનસ ગમે તે હોઈ શકે ત્રુટી ત્રિજ્યાના માપનમાં 0.03 સેન્ટીમીટરની ત્રુટી રહી ગયેલી છે તે ત્રિજ્યાને જો હું આર કહેતી હોય તો આરમાં રહેલી ત્રુટી ડેલ્ટા આર બરાબર 0.03 સેન્ટીમીટર છે ગોલકની ત્રિજ્યા આર બરાબર 9 સેન્ટીમીટર આપેલી હોય તો ગોલકના ઘનફળમાં આશરે કેટલી ત્રુટી પ્રવેશે ગોલકના ઘનફળમાં ફેરફાર અથવા તો ત્રુટી પણ એને કહી શકો એટલે આપણને અહીંયા ડેલ્ટા વી પૂછેલો છે હવે ગોલકના ઘનફળનું સૂત્ર છે 4/3 pi r cube હવે આમાં મને ડેલ્ટા r આપેલો છે ડેલ્ટા v પૂછેલો છે તો ડેલ્ટા v નું સૂત્ર આવું ન લખી શકો dv / dr e to delta r જે આપેલું છે એનો ઉપયોગ કરવાનો થાય અને આ રીતે તમે ઘનફળમાં થતો ફેરફાર શોધી શકો હવે આમાંથી હું dv / dr શોધી કાઢું તો આનું r ના સાપેક્ષે વિકલન કરું છું તો આ વિકલન થયું આપણું 4πr² બરોબર આર આપણને આપેલા છે એ મૂકી દઈશું એટલે આ થશે 4πr² અને ડેલ્ટા આર આપેલા છે 0.03 4πr એટલે 9 નો વર્ગ એટલે 81 અને આ થશે 3/100 હવે અહીંયાથી તમે આપણે ગુણાકાર કરીએ 81 × 12 કરો એટલે લગભગ અને ભાગ્યા 100 કરો એટલે તમારી કિંમત આવશે 9.72 પાઈ સેમી³ ઘનફળનો એકમ સેમી³ ત્રિજ્યા તમને સેન્ટીમીટરમાં આપેલી છે એટલે ગોલકના ઘનફળમાં લગભગ ત્રુટી તમારી 9.72 પાઈ જેટલી થાય એટલે ઘનફળમાં ફેરફાર જે આવતું હોય ઘનફળ જે 9 ત્રિજ્યા લેવાથી જે ઘનફળ આવતું હોય એની બદલે તમારે જે ત્રિજ્યામાં ત્રુટી જો 0.03 રહી જાય તો તમારો ઘનફળમાં ફેરફાર 9.72 પાઈ જેટલો થાય હવે સ્વાધ્યાયના દાખલા ઉપર જઈએ સ્વાધ્યાય 6.4 6.4માં પહેલા દાખલામાં તમને 15 દાખલા જે છે એ સળંગ સરખા જેવા આપ્યા છે એમાં વિધેય કઈ લોશો અને x અને ડેલ્ટા x કેટલા લોશો એ તમારે ખાલી નક્કી કરવાના રહેશે હવે પહેલો દાખલો છે કે 25.3 નો વર્ગમૂળ એનું આસન્ન મૂલ્ય 3 દશાંશ સ્થળ સુધી મેળવો એટલે પોઈન્ટ પછી 3 આંકડા તમારે એક્યુરેટ લાવવાના રહેશે હવે અહીંયા આ વિધેયને જો હું કહું fx એટલે રૂટ વાળું વિધેય થશે √x હવે √x શું મેં લીધા છે તો 25.3 માંથી કોનું વર્ગમૂળ સરળતાથી નીકળે 25 ને 0.3 એવા બે ભાગ પાડો તો 25 નું વર્ગમૂળ સરળતાથી નીકળે તો x બરાબર 25 અને ડેલ્ટા x બરાબર 0.3 લો હવે fx + ડેલ્ટા x એની લગભગ કિંમત fx + fx * ડેલ્ટા x થાય જે આપણે સૂત્રમાં આગળ જોઈએ છીએ હવે x ની જગ્યાએ મૂકીએ 25 ડેલ્ટા x ની જગ્યાએ 0.3 x ની જગ્યાએ 25 x ની જગ્યાએ 25 અને ડેલ્ટા x ની જગ્યાએ 0.3
अरे f डैश 25 पर મૂકવાના થશે તો fx ઉપરથી f ડેશ x એટલે 1 / √ x થશે એ મૂકી દેવાના આ થશે f 25.3 f 25 એટલે x ની જગ્યાએ 25 25 નું વર્ગમૂળ અને f ડેશ 25 x ની જગ્યાએ અહીંયા 25 1 / √ 25 અને 3 0.25 25 નું વર્ગમૂળ 5 અને આ 5 ને 2 એટલે 10 0.3 / 10 એટલે f 25.3 x ની જગ્યાએ 25.3 તો અહીંયા પણ x ની જગ્યાએ 25.3 25.3 નું વર્ગમૂળ હવે આ જે છે 3/100 કહેવાય 3/100 એટલે 0.03 એટલે 25.3 ની વર્ગમૂળ ની લગભગ કિંમત થશે 5.03 5.03 એ 25 ના વર્ગમૂળની તમારી કિંમત થશે હવે બીજો દાખલો જે આમાં આપ્યો છે એ પણ આવી જ રીતનો છે વર્ગમૂળનો છે હવે એ તમે જાતે ગણજો વિધેય તમારે બદલવાનું નથી ખાલી શું કીધું છે 49.5 તો x કયા લેશો ને ડેલ્ટા x કયા લેશો ને વિધેય કરી લેશો આટલું ત્રણ વસ્તુ નક્કી કરવાનું x તમે 49 લેશો અને ડેલ્ટા x 0.5 લઈ અને આ રીતે આપણે કિંમત શોધશું હવે આમાં ત્રીજો દાખલો છે 6.4 નો 0.6 નું વર્ગમૂળ કાઢવાનું છે એવો સેમ દાખલો છે 0.6 નું વર્ગમૂળ કાઢવાનું છે તો એ પણ દાખલો આપણે જાતે ગણશું 0.6 તો અહીંયા fx તો આપણો √x જ રહેશે વર્ગમૂળ વાળો વિધેય છે x અને ડેલ્ટા x આપણે નક્કી કરશું કે જેનું વર્ગમૂળ સરળતાથી નીકળી શકે તો અહીંયા તમે 0.6 માં તમે 0.4 લો તો શું થાય ખબર છે 4.10 અને 4 નું વર્ગમૂળ તો નીકળે પણ 10 નું વર્ગમૂળ પણ કાઢવું પડે સરળતાથી નીકળે નહીં તેમાં પાછું કેલ્ક્યુલેટર વાપરવું પડે તો એના કરતા આપણે અહીંયા x લઈશું 1 અને ડેલ્ટા x લઈશું -0.4 કારણ કે ડેલ્ટા x નું તમારે વર્ગમૂળ કાઢવાનું નથી f નું વર્ગમૂળ કાઢવાનું છે વર્ગમૂળ વર્ગમૂળ સરળતાથી નીકળે એ રીતે આપણે અહીંયા x અને ડેલ્ટા x પસંદ કરવાના રહેશે પછી ચોથામાં છે 0.009 નું ઘનમૂળ 0.009 નું ઘનમૂળ તો એમાં તમારે fx બધું સૂત્રમાં તો આનું જ મૂકવાનું છે ખાલી x ડેલ્ટા x fx નક્કી કરવાના છે તો અહીંયા છે 0.009 n નું ઘનમૂળ આપણને પૂછેલું છે તો અહીંયા fx તરીકે આપણો વિધેય થશે x / 1/3 એ પત્યો બરું x હવે આમાંથી આને શું વંચાય 9/1000 9/1000 બરોબર 9/1000 નું ઘનમૂળ પૂછ્યું છે તો x અને ડેલ્ટા x એવા લેવાના કે જેથી તમારું ઘનમૂળ સરળતાથી નીકળી શકે કારણ કે fx બરાબર મેં શું લીધું છે ઘનમૂળમાં x અને ડેલ્ટા x પણ એ રીતે પસંદ કરવાના રહે તો કે થાય એમ કે એ અહીંયા 1 હોય તો 1 નું ઘનમૂળ સરળતાથી નીકળે પોઈન્ટ લો x અને ડેલ્ટા x 1 માંથી 0.009 જાય 0.009 લાવા છે તો -0.001 કરો એટલે જો 1 - 0.001 કરો તો તમને અહીંયા આપણે 0.009 જોઈએ છે અને 0.009 તો 1 માંથી કેટલા ઓછા કરો તો તમને 0.009 મળે તો 1 ઓછા તમે 0.009 કરો કેટલા તો કેટલા લેશો 0.991 તમારે ડેલ્ટા x લેવાના આ 0.991 એટલે 1 ઓછા 0.991 કરો તો 0.009 તમને અહીંયા મળે અને x તરીકે તમે 1 લીધા છે તો 1 નું ઘનમૂળ સરળતાથી મળે ધારો કે હું 0.00 અહીંયા 1 લઉં તો 8 લઉં તો એ 8 જ ચાલે કારણ કે 8 નું ઘનમૂળ પણ સરળતાથી નીકળી શકે એટલે છોકરાઓ આ દાખલા ઘણી ઘણી રીતે કરી શકતા હોય છે x ને ડેલ્ટા x ગમે તે લઈ શકે હવે આ દાખલામાં તમે એવું વિચારો કે હું x તરીકે હું 8 લઉં 0.008 લઉં તો એનું ઘનમૂળ નીકળે કેમ કારણ કે 0.008 એટલે 8/1000 કહેવાય અને આનું જો મારે ઘનમૂળ કાઢવાનું થાય તો 8 એટલે 2 નો ઘન એટલે 8 નું ઘનમૂળ એટલે 2 અને 1000 નું ઘનમૂળ એટલે 10 તો 2 પણ 10 સરળતાથી લઈ શકો તો એ વખતે તમે ડેલ્ટા x લેવાના થાય 0.001 કારણ કે બંનેનો સરવાળો કરો 0.008 + 0.001 તો
આપણને કીધું છે કે લગભગ કિંમત અને પોઈન્ટ પછીના ત્રણ આંકડા સુધીની સાચી કિંમત આપવી જોઈએ. એનો ડિપેન્ડ એક્સ અને ડેલ્ટા એક્સ પર રહેશે, કયા તમે એક્સ અને ડેલ્ટા એક્સ લો છો. ત્યાર દાખલામાં આપણે એક્સ અને ડેલ્ટા એક્સ આમાં આવા લઈશું, 0.008 + 0.008 એનું ઘનમૂળ તો નીકળે 2.10 એટલે 0.2 કેવળ 0.08નું ઘનમૂળ બધું મૂકીને ખાલી કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. એટલે આ રીતે આપણે અહીંયા ચોથો દાખલો પણ કરી શકીશું. હવે આપ્યું છે પાંચમા દાખલામાં એફ એક્સ કયો લેશો અને એક્સ ને ડેલ્ટા એક્સ કયો લેશો એ જ ખાલી આવડવું જોઈએ. તો પછી તો અહીંયા ખાલી કિંમત જ મૂકવાની છે, વૈકલ અંતર એનું આવડે. પાંચમો છે 0.0.999 એનું 1/10 કા. પાંચમા દાખલામાં છે 0.999 એની 1/10 કા. એટલે આપણું મૂળ વિધેય બનશે fx બરાબર x^1/10 બરોબર. હવે x અને ડેલ્ટા x મારે નક્કી કરવાના અહીંયા છે. કયા x અને ડેલ્ટા x લઈએ તો મારું કામ સરળ થાય. હવે અહીંયા જુઓ કે મારે 10મૂળ કાઢવાનું છે, 10મૂળ. તો અહીંયા 1 9 ને તો 1 નું 10મૂળ મૂળ સરળતાથી નીકળે. 1 નું વર્ગમૂળ એ 1, 1 નું ઘનમૂળ એ 1, 1 નું 10મૂળ મૂળ પણ 1. ધારો કે હું x અહીંયા 1 લઉં તો 1 માંથી આટલા ઓછા કરો એટલો તમારો ડેલ્ટા x એટલે આવશે -0.001 અને x તરીકે અહીંયા લખવાનો 1 -0.01 એટલે 0.99 થઈ જશે. અને એ રીતે તમારે આમાં x અને ડેલ્ટા x મૂકી આનું ઘન સંકળ વિકલન તો આવે જ x ની n ઘાત પ્રમાણે f(x) એટલે 1/10 1/10 -1 એટલે આ થશે 1/10 x ની -9/10 ઘાત x ની -9/10 ઘાત બરાબર. x તરીકે આપણે 1 જ લીધા છે, 1 ની કોઈ પણ ઘાત હોય 1 જ રહેવાની છે એટલે આપણું કામ ઘણું સરળ થઈ જાય. એટલે દરેક દાખલામાં આમાં તમારે x આટલો લેવાનો, ડેલ્ટા x મૂકી દેવાનો અને ખાલી સાદું કેલ્ક્યુલેશન કરવાનું છે. x ની જગ્યાએ જે 1 લેવાના છે 1 મૂકી અને ગુણાકાર કે સરવાળો છે એટલે કરવાનું રહેશે. એટલે બધા દાખલામાં મેં તમને x અને ડેલ્ટા x કેવો લેવો એની વાત કરી દીધી છે. આવી જ રીતે પાંચમો દાખલો જે જોયો એવો જ આપણી પાસે છઠ્ઠો દાખલો પણ છે. x ને ડેલ્ટા x કઈ રીતે લેશો એ જોઈ લઈએ. 15 અને 1/4 કા, 15 ની 1/4 કા. તો fx પર વિધેય થશે x ની 1/4 કા. x અને ડેલ્ટા x નક્કી કરવાના રહેશે કારણ કે સૂત્રમાં મારે x અને ડેલ્ટા x જોઈએ છે. 16/4 સરળતાથી નીકળે, 16/4 2 અને ડેલ્ટા x બરાબર -1 લો તો 16 - 1 એટલે અહીંયા 15 થઈ જાય અને વિધેય મૂકો f15 એટલે 15 ની 1/4 ઘાત આવી જાય અને x ને ડેલ્ટા x ની જે કિંમતો છે તે મૂકી દઈ ખાલી કેલ્ક્યુલેશન કરવાનું રહેશે. હવે જોઈએ સાતમા દાખલામાં તમે fx ને શું લેશો, x ને ડેલ્ટા x એની પણ વાત કરી લઈએ. સાતમામાં આપણી પાસે છે 26નું ઘનમૂળ, 26 એની 1/3 ઘાત. તો અહીંયા વિધેય તમારે લેવાનું fx બરાબર જે વિધેય હોય તે x નું ઘનમૂળ. x તરીકે લેજો 27 કારણ કે 27 નું ઘનમૂળ સરળતાથી નીકળે છે, 27 નું ઘનમૂળ 3 અને ડેલ્ટા x બરાબર -1 લેવાના કારણ કે 27 - 1 એટલે 26 થાય. અહીંયા 27 - 1 એટલે f26 એટલે 26 નું ઘનમૂળ અને કેલ્ક્યુલેશન કરવાનું રહે. આનું વિકલન તો આપણને આવડે 1/3 x ની n ઘાત પ્રમાણે. તો આનું વિકલન થશે x·2 - 2/3 × 1/2. x જે લેવાના કીધા છે લઈને કેલ્ક્યુલેશન ખાલી કરવાનું રહેશે. આ રીતે સાતમો છે. બધા જ દાખલા તમે આ રીતે ગણવા પ્રયત્ન કરજો. fx વિધેય તો જે આપેલું એ લઈ લેવાનું, x અને ડેલ્ટા x તે વિધેયને અનુરૂપ લેવાના રહેશે. હવે જોઈએ બીજો અને ત્રીજો એક જેવો દાખલો છે એમાં ખાલી બીજો દાખલો આપણે જોઈ લઈએ. દાખલા નંબર 2
બીજા દાખલામાં છે fx આપેલો છે f f2.01 શું fx આપણી પાસે છે 4x² + 5x + 2 પૂછ્યું છે f2.01 નું આસન્ન મૂલ્ય શોધો એટલે ક્યારે કોશિશ નહીં કરવાની કે x ની જગ્યાએ સીધા 2.01 લઈએ અને કેલ્ક્યુલેટરથી ગણતરી કરીએ કેલ્ક્યુલેટર આમાં વપરાશે નહીં એટલે આપણે સીધો ઉપયોગ કરશું કે આમાં x ને ડેલ્ટા x કયો લેશો x તમારે 2 લેવાનું ડેલ્ટા x 0.01 લો તો fx + ડેલ્ટા x ના સૂત્રમાં લગભગ fx + f'x * ડેલ્ટા x તો મારે આનો f'x શોધવાનું થાય f'x એટલે 8x + 5 બરોબર હવે x મૂકી દો અહીંયા 2 ડેલ્ટા x 0.01 એટલે f x એટલે 2 x એટલે 2 ડેલ્ટા x એટલે 0.01 આનો મતલબ થયો f 2.01 અને f 2 તો fx આપે છે x ની જગ્યાએ 2 મૂકીને આખી ગણતરી કરી દેવાની પ્લસ f' 2 તો અહીંયા પણ x ની જગ્યાએ 2 મૂકીને આપણે ગણતરી કરવાની અને 0.01 જે જવાબ આવે તે f 2.01 થશે સેમ મેથડ થી ત્રીજો દાખલો છે એ કરજો હોમવર્કમાં પછીના દાખલા આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું